Hi friends, welcome you all to your YouTube channel. Let's learn step by step. Friends, in this video we are going to learn chapter 4 parts of speech. મિત્રો chapter 4 માં આપણે parts of speech વિશે ભણીશું. Parts of speech is the heart and the soul of English grammar. એટલે કે parts of speech જે છે એ અંગ્રેજી ભાષાનું, અંગ્રેજી વ્યાકરણનું કે હૃદય કે જીવ એમ કહેવાય છે. તો એને જે સમજી ગયું એમને અંગ્રેજી બોલતા લખતા આવડી જાય છે. તો હવે આપણે એને સમજવા માટે પુસ્તકમાં શું લખ્યું છે એના પર ધ્યાન દોરીએ. કે છે વર્ડ્સ આર ડિવાઇડેડ ઇન્ટુ ડિફરન્ટ કાઇન્ડ્સ ઓફ ક્લાસ કોલ્ડ પાર્ટ્સ ઓફ સ્પીચ. એટલે કે છે કે જે શબ્દો હોય છે એને અલગ અલગ વિભાગોમાં વિભાજિત કરવામાં આવ્યા હોય છે, કે અલગ અલગ ભાગોમાં એમના કાર્ય પ્રમાણે એમને ડિફરન્શિએટ એટલે કે વિભાજિત કરવામાં આવ્યા હોય છે. એને પાર્ટ્સ ઓફ સ્પીચ કહેવાય છે. અકોર્ડિંગ ટુ ધેર યુઝ, કે એમને જે કાર્ય કરતા હોય છે એ રીતે એને વિભાજિત કરવામાં આવતા હોય છે. અકોર્ડિંગ ટુ ધ વર્ક દે ડુ ઇન ધ સેન્ટેન્સ. આપણે વાત કરીએ તેમ કે જે શબ્દોનો જે કાર્ય હોય છે વાક્યની અંદર, એ કાર્યની રીતે એને વિભાજિત કરવામાં આવે છે. ધ પાર્ટ્સ ઓફ સ્પીચ આર 8 ઇન નંબર. તે છે કે પાર્ટ્સ ઓફ સ્પીચ જે 8 પાર્ટ્સ ઓફ સ્પીચના અલગ અલગ ભાગો છે, જેને આપણે અહીં બોર્ડ પર જોઈશું. પાર્ટ્સ ઓફ સ્પીચના 8 પ્રકારો. પ્રથમ છે નાઉન એટલે કે નામ, એડજેક્ટિવ એટલે કે વિશેષણ, પ્રોનાઉન એટલે સર્વનામ, વર્બ એટલે ક્રિયાપદ, એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ, પ્રિપોઝિશન એટલે કે નામયોગી અવયવ, કંજક્શન એટલે સંયોજક અને ઇન્ટરજેક્શન એટલે ઉદ્ગાર વાક્ય. આ રહ્યા આપણા પાર્ટ્સ ઓફ સ્પીચના 8 પ્રકારો, જે આપણે એમના વિશે માહિતી લેશું. પ્રથમ ભાગ છે નાઉન એટલે કે નામ. મિત્રો, નાઉનની વ્યાખ્યા સમજવા માટે આપણે પુસ્તકમાં ધ્યાન આપીએ તો કે છે a noun is a word used as the name of a person, place or thing. એટલે કે નાઉન જે શબ્દ છે એ વ્યક્તિનું નામ દર્શાવવા માટે, વસ્તુનું નામ દર્શાવવા માટે કે જગ્યાનું નામ દર્શાવવા માટે એનો ઉપયોગ થતો હોય છે. તેવા શબ્દોને આપણે નાઉન કહીએ છીએ. તો એ નાઉનને સમજવા માટે આપણી પાસે એક ઉદાહરણ આપ્યું છે. એ છે કે અકબર વોઝ અ ગ્રેટ કિંગ. આ વાક્યની અંદર આપણને 2 નાઉન જોવા મળે છે. જે એક છે અકબર, એ આપણું એક નાઉન થયું, અને બીજું છે જે અહીં આપણું કિંગ, એ પણ આપણું નાઉન અહીં સેન્ટેન્સની અંદર જોવા મળે છે. તો આ જે અકબર જે નાઉન છે, જે નામ છે, એ નામ આપણું કેવું નામ થાય છે? જે અકબર શબ્દ છે એ આપણો પ્રોપર નાઉન થાય છે, અને જે કિંગ જે છે એ આપણું કોમન નાઉન એટલે કે કોમન જે રાજાઓ માટે, રાજાઓના રાજા થઈ ગયેલા હોય છે એ માટે કિંગ જે શબ્દ આપણે વાપરીએ છીએ એ આપણું કોમન નામ થાય છે. તો પ્રોપર નાઉન અને કોમન નાઉનને સમજવા માટે આપણું આગળનું ચેપ્ટર છે જે નાઉન પર બેઝ છે, એ આપણે જોશું, ત્યારે એને આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું. હવે આપણે બીજા ઉદાહરણ લઈને આપણે સમજીએ. તો કે છે કલકત્તા ઇઝ ઓન ધ બેન્ક્સ ઓફ રિવર હુગલી. આ વાક્યની અંદર જે કલકત્તા જે શબ્દ છે એ એક આપણો સિટીનું દર્શાવવામાં આવ્યું છે. સિટી છે જે કલકત્તા જે છે એ રિવર હુગલીના કિનારે આવ્યું છે. તો આ વાક્યની અંદર કલકત્તા અને હુગલી જે આ 2 શબ્દ છે એ અહીં આપણા નાઉન થાય છે. તેવી જ રીતે આપણું ત્રીજું ઉદાહરણ છે ધ સન શાઇન્સ બ્રાઇટલી. તેવી જ રીતે આપણું ત્રીજું ઉદાહરણ છે કે ધ સન શાઇન્સ બ્રાઇટલી. આ વાક્યની અંદર ધ સન જે સૂર્યની વાત કરવામાં આવી છે એ આપણું નાઉન થાય છે. આ વાક્યની અંદર જે સન છે એ આપણું નાઉન છે. તે જ રીતે આપણું ચોથું ઉદાહરણ છે હિઝ કરેજ વોન હિમ ઓનર. આ વાક્યની અંદર જે કરેજ શબ્દ છે જે એબ્સ્ટ્રેક્ટ નાઉન છે, કરેજ અને ઓનર, જે આપણે આગળના વિડીયોમાં કે આગળના ચેપ્ટરમાં જોવાના છે. તો કરેજ અને ઓનર આ 2 શબ્દ છે એ નાઉન થાય છે. તો અહીં એક પુસ્તકની અંદર નોટ આપવામાં આવી છે કે છે ધ વર્ડ થિંગ ઇન્ક્લુડ્સ. એટલે કે જે આપણો શબ્દ આપણે વાક્ય ડેફિનેશનની અંદર જોયું કે થિંગ્સ જે ઇન્ક્લુડ, થિંગ્સ એટલે જે વસ્તુનું નામ છે, તો કેવી વસ્તુનો ઇન્ક્લુડ થાય છે, કે વસ્તુઓ કઈ કઈ સમાવેશ થાય છે. તો કે છે all subjects that we can see, hear, taste, touch or smell, something that we can think of but cannot perceive by the sense. એટલે કે તે થિંગ્સ જે વસ્તુઓ છે એની અંદર કેવી કેવી વસ્તુનો સમાવેશ થાય છે? જે આપણે જોઈ શકીએ છીએ, નામ આપી શકીએ, જે આપણે સાંભળી શકીએ છીએ, જે આપણે ટચ કરી શકીએ છીએ, જે આપણે સ્મેલ કરી શકીએ છીએ, જેવા જે શબ્દો, જેવા જે આપણે ફિલિંગ જે આપણે દર્શાવીએ છીએ એવાને આપણે એવા વસ્તુઓને આપણા થિંગ્સમાં સમાવેશ થાય છે, જે આપણે નાઉન તરીકે ઉપયોગ કરવાના છે.
તો હવે આપણો બીજો ભાગ જે પાર્ટ્સ ઓફ સ્પીચનો છે તે છે એડજેક્ટિવ. એ જોવા માટે આપણે બોર્ડ પર ધ્યાન આપીશું. ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનું બીજો પાર્ટ છે એડજેક્ટિવ એટલે કે વિશેષણ, જેને આપણે અહીં અભ્યાસ કરીશું. વિશેષણ એટલે જે કશાકની વિશેષતા દર્શાવે છે એને આપણે વિશેષણ કહીએ છીએ. તો અહીં ડેફિનેશનમાં શું કહે છે? An adjective is a word used to add something to the meaning of a noun. કહે છે કે એડજેક્ટિવ જે છે એ નાઉનના અર્થમાં વધારો કરે છે. આપણે અત્યારે જ નાઉન ભણી ગયા, તો જે નાઉન આપણે જોયા કે જે નાઉન એટલે કે જે વસ્તુ, વ્યક્તિ કે જગ્યાનું નામ દર્શાવે છે તેને આપણે નાઉન કહીએ છીએ. તો એવી જે વસ્તુઓ છે, જે વ્યક્તિ છે, જે વસ્તુઓ છે, જે જગ્યા છે, એમાં જે વિશેષતા લાવે છે, એમાં જે નવીનતા લાવે છે એને આપણે એડજેક્ટિવ કહીએ છીએ. તો અહીં આપણી પાસે એક ઉદાહરણ છે, હી ઇઝ અ બ્રેવ બોય. આ વાક્યની અંદર એક છોકરાની વાત કરવામાં આવી. તો છોકરો કેવો છે? તો છોકરો જે બ્રેવ છે. તો અહીં જે આ શબ્દ જે છે બ્રેવ એ આપણો એડજેક્ટિવ થાય છે. તેવી જ રીતે આપણી પાસે બીજું ઉદાહરણ છે, ધેર આર 20 બોયઝ ઇન ધીસ ક્લાસ. આ વાક્યની અંદર આપણને શું એક ક્લાસમાં કેટલા છોકરાઓ છે માહિતી આપવામાં આવી છે કે કેટલા છોકરાઓ છે. તો 20 જે શબ્દ અહીં ઉપયોગ કરવામાં આવ્યો છે આપણો અહીં એડજેક્ટિવ થાય છે. તો આપણે જોયું જે નાઉન અથવા જે નાઉનના અર્થમાં વધારો કરે છે. જે બ્રેવ જે શબ્દ છે એ બોયની વિશેષતા દર્શાવે છે. જે 20 જે શબ્દ છે એ ક્લાસમાં જે છોકરાઓની સંખ્યા છે એને દર્શાવે છે. તો જે આપણો કે જે આપણા વ્યાખ્યાની રીતે જોઈએ તો શું કહે છે કે એ મિનિંગમાં વધારો કરે છે, જે અર્થમાં વધારો કરે છે એને આપણે એડજેક્ટિવ કહીએ છીએ. તો હવે આપણે પાર્ટ્સ ઓફ સ્પીચનો ત્રીજો ભાગ જે છે એ આપણે જોશું. પાર્ટ્સ ઓફ સ્પીચનો ત્રીજો ભાગ જે છે પ્રોનાઉન એટલે કે સર્વનામ, એને આપણે સમજીએ. પ્રોનાઉનને સમજવા માટે આપણે બુકની ડેફિનેશનને જોઈએ. તો કહે છે અ પ્રોનાઉન ઇઝ અ વર્ડ યુઝડ ઇન્સ્ટેડ ઓફ નાઉન. એટલે કે પ્રોનાઉન જે શબ્દ જે છે એ નામની જગ્યાએ મૂકવામાં આવે છે, કે નામની બીજો શબ્દ યુઝ કરવામાં આવે છે એને આપણે પ્રોનાઉન કહીએ છીએ. તો અહીં આપણી પાસે ઉદાહરણ છે કે જોન ઇઝ એબસેન્ટ બીકોઝ હી ઇઝ ઇલ. આ વાક્યની અંદર એમ કહેવામાં આવે છે કે જોન આજ ગેરહાજર છે કારણ એ બીમાર છે. તો આ વાક્યની અંદર જોન જે આપણું નાઉન છે, શું છે? નાઉન છે. તો આની જગ્યાએ જે જોન જે નાઉન શબ્દ છે એની જગ્યાએ બીજો શબ્દ યુઝ કયો કર્યો છે? હી. જે આ શબ્દ નાઉનની એટલે કે ઇન્સ્ટેડ ઓફ નાઉન એટલે કે જે નાઉન છે એની જગ્યા પર હી જે શબ્દ મૂકવામાં આવે છે એને આપણે પ્રોનાઉન કહીએ છીએ. તેવી જ રીતે આપણી બુકમાં બીજા ઉદાહરણ છે કે ધ બુક્સ અવે યુ લેફ્ટ ધેમ. કે જે આ વાક્યની અંદર ધેમ જે શબ્દ છે એ આપણો અહીં પ્રોનાઉન છે. હી અહીં આપણે જોયું કે જોનની જગ્યાએ જે આપણે હી જે શબ્દ વાપરવામાં આવ્યો છે એ આપણો અહીં પ્રોનાઉન થાય છે. તેવી જ રીતે પ્રોનાઉન જે છે કયા કયા છે? તો હી, શી, ઇટ, ધે, ધેમ જેવા જે શબ્દો છે એને આપણે પ્રોનાઉન કહીએ છીએ. એને આપણે ડિટેલમાં ભણવા માટે જે બીજો વિડીયો હશે એમાં જોઈશું, જે આપણને પ્રોનાઉનની ડિટેલ માહિતી આપશે. હવે આપણે ચોથા ભાગ તરફ વળીએ, જે પાર્ટ્સ ઓફ સ્પીચનો ચોથો પાર્ટ છે જેને આપણે વર્બ કહીએ છીએ. પાર્ટ્સ ઓફ સ્પીચનું ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનો ચોથો ભાગ છે વર્બ એટલે કે ક્રિયાપદ, જે અંગ્રેજી ભાષાનું એક મહત્વનું પાર્ટ એટલે મહત્વનો ભાગ છે. ક્રિયાપદને સમજવા માટે આપણે ડેફિનેશન જોઈએ કે છે અ વર્બ ઇઝ અ વર્ડ યુઝડ ટુ એક્સપ્રેસ એન એક્શન ઓર સ્ટેટ. એટલે કે છે કે ક્રિયાપદ એક એવો શબ્દ છે એ આપણો જે વ્યક્તિ કાર્ય કરતો હોય છે, કાર્ય દર્શાવવામાં, જે ક્રિયા થતી હોય એ દર્શાવવામાં એનો ઉપયોગ થતો હોય છે. તો એને સમજવા માટે આપણે ઉદાહરણ જોઈએ. તો કે છે ધ ગર્લ રોટ અ લેટર ટુ હર કઝિન. આ વાક્યની અંદર જે છોકરી છે શું કરે છે કે લખવાનું કામ કરે છે. તો શું લખે છે? પત્ર લખે છે. તો કોને? એમના જે કઝિન હોય છે એને પત્ર લખે છે. તો આ વાક્યની અંદર છોકરી શું કરે છે? લખવાનું કાર્ય કરે છે. તો આપણે લખવાનો અહીંયા શબ્દ કયો છે? રોટ, જે ભૂતકાળનું રૂપ છે. અહીં આપણું જે રાઈટ જે આપણો એક શબ્દ છે જે ક્રિયા લખવાની ક્રિયા દર્શાવે છે, અને જે રાઈટનું ભૂતકાળનું જે રૂપ છે એને આપણે રોટ કહીએ છીએ, જે અહીં આપણો જોવા મળે છે. તો તે જ રીતે આપણે બીજા શબ્દમાં બીજા ઉદાહરણમાં જોઈએ કે છે કલકત્તા ઇઝ અ બિગ સિટી. આ વાક્યની અંદર કલકત્તા જે સિટી છે એને દર્શાવવામાં આવી છે. તો અહીં જે શબ્દ છે ઇઝ જે હેલ્પિંગ વર્બ તરીકે અહીં ઉપયોગ થાય છે. તે જ રીતે અહીં આપણે જોઈએ
આયર્ન એન્ડ કોપર આર યુઝફુલ મેટલ. આ વાક્યની અંદર પણ જે આર શબ્દ યુઝ થયો છે એ આપણો અહીં ઓક્ઝિલરી વર્બ એટલે કે હેલ્પિંગ જે સહાયકારક ક્રિયાપદ તરીકે એનો ઉપયોગ થાય છે. એટલે કે આ આપણે સમજીએ ક્રિયાપદ જે કાર્ય દર્શાવે છે, જે શબ્દ આપણને ક્રિયા કરતું દર્શાવે છે એને આપણે વર્બ કહીએ છીએ. તો હવે પાર્ટ્સ ઓફ સ્પીચનો પાંચમો ભાગ છે એ આપણે જોઈશું, જે છે એડવર્બ. ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનો પાંચમો ભાગ છે એડવર્બ એટલે કે ક્રિયા વિશેષણ, જે ક્રિયામાં વિશેષતા દર્શાવે છે. એને સમજવા માટે આપણે ડેફિનેશન જોઈએ. તો ડેફિનેશનમાં કહે છે કે એડવર્બ ઇઝ અ વર્ડ used to add something to the meaning of a verb or an adjective or another adverb. એટલે કહે છે કે જે એડવર્બ જે છે એ જે ક્રિયા જે છે એમાં વિશેષતા લાવે છે. તે જ રીતે ક્રિયામાં વિશેષતા દર્શાવે છે, પછી એડજેક્ટિવ હોય છે એની વિશેષતા દર્શાવે છે, અને એમ પણ કહેવામાં આવે છે કે જે એડવર્બ હોય છે તો બીજા એડવર્બને એની વિશેષતા એડવર્બની વિશેષતા જો દર્શાવવા માટે પણ આ એડવર્બનો ઉપયોગ થાય છે. તો ફ્રેન્ડ્સ, એડવર્બને સમજવા માટે આપણે અહીં આ ઉદાહરણ જોઈએ કે છે ધીસ ફ્લાવર ઇઝ વેરી બ્યુટીફુલ. આ વાક્યની અંદર ફૂલની વિશેષતા દર્શાવવામાં આવી છે. જે અહીં વેરી શબ્દ જે છે અહીં આપણો એડવર્બ થાય છે, અને બ્યુટીફુલ શબ્દ જે છે એ આપણો અહીં એડજેક્ટિવ થાય છે. જે આપણે અહીંયા જે આપણે ડેફિનેશનમાં જોયું તો કહે છે કે અર્થમાં વધારો કયા અર્થમાં વધારો કરે છે, તો જે છે વર્બ છે વર્બમાં વધારો કરે છે, પછી એડજેક્ટિવ છે એમાં વધારો કરે છે, અને જે બીજો એડવર્બ હોય છે એમાં પણ વિશેષતા દર્શાવે છે, એને આપણે એડવર્બ કહીએ છીએ. તો હવે આપણે એને બીજું ઉદાહરણ જોઈએ. તો બીજું ઉદાહરણ છે કે she pronounced the word quite correctly. આ વાક્યની અંદર જે શબ્દ છે ક્વાઇટ એ અહીં આપણો એડવર્બ થાય છે, અને જે પ્રોનાઉન્સ જે ગર્લ્સ છે જે શબ્દોનું ઉચ્ચારણ કરે છે એની વિશેષતા દર્શાવે છે. તો હવે આપણે પાર્ટ્સ ઓફ સ્પીચનો જે છઠ્ઠો ભાગ છે એના તરફ જઈએ, જે છે આપણો પ્રિપોઝિશન. ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનો છઠ્ઠો ભાગ છે પ્રિપોઝિશન એટલે કે નામયોગી અવયવ. તેમ કે છે આપણું ડેફિનેશન જોઈએ તો કે છે preposition is a word used with a noun or pronoun to show how the person or thing denoted by the noun or pronoun stand in relation to something else. અહીં આ ડેફિનેશન કઠિન છે સમજવા માટે. એને સમજવા માટે આપણે એક આસાન ભાષામાં સમજીએ કે સર્વનામ જે છે એ જે વ્યક્તિ અથવા વસ્તુ વચ્ચેનું જે અંતર, જે રિલેશન, જે સંબંધ છે એ દર્શાવવા માટે ઉપયોગ થાય છે. તો અહીં આપણી પાસે એક ઉદાહરણ છે કે છે there is a cow in a garden. તો અહીં વાત કરવામાં આવી છે કે there is a cow એટલે ગાય છે, પણ એને કઈ વસ્તુ સાથે દર્શાવવામાં આવે છે, કયો સાથે સંબંધ દર્શાવવામાં આવે છે, તો જે છે એ ગાર્ડન જે આ શબ્દ છે એની જોડે એને દર્શાવવામાં આવે છે. એની જોડે એનું સંબંધ શું છે, there is a cow in a garden. કેમ કહેવામાં આવે છે કે ગાય છે જે ગાર્ડનમાં છે. તો અહીં આપણો નામ યોગ્ય અવયવ એટલે કે પ્રિપોઝિશન, કયો પ્રિપોઝિશન યુઝ થાય છે, ઇન. આ જે શબ્દ જે છે એ આપણો અહીં પ્રિપોઝિશન થાય છે. જે આ કાવ અને ગાર્ડન વચ્ચેનો જે સંબંધ છે એ આપણને અહીં આ વાક્યની અંદર જોવા મળે છે. તેવી જ રીતે આપણી પાસે બીજું ઉદાહરણ છે જે કહે છે ધ ગર્લ ઇઝ ફોન્ડ ઓફ મ્યુઝિક. આ વાક્યની અંદર જે ફોન્ડ શબ્દ યુઝ કરવામાં આવે છે એ સંગીતની બહુ શોખીન છે. તો જે શબ્દ ફોન્ડ છે, જો જ્યારે પણ શબ્દ વપરાય ધ ફોન્ડ, તો એની આગળ જે પ્રિપોઝિશન મુકાશે, જે પ્રિપોઝિશન હશે એ ઓફ હશે. જો ઓફ જે આ પ્રિપોઝિશન છે જો ફોન્ડ ઓફ એવી રીતે મુકાશે. તો અહીં આપણે આ ઉદાહરણ જોઈએ કે ગર્લ ઇઝ ફોન્ડ ઓફ મ્યુઝિક. તો પ્રિપોઝિશન કયું થયું, ઓફ જે છે એ આપણું પ્રિપોઝિશન થયું. તે જ રીતે આપણે ત્રીજું ઉદાહરણ જોઈએ તો કહે છે અ ફેર લિટલ ગર્લ સેટ અંડર અ ટ્રી. આ વાક્યની અંદર કહે છે કે અ ફેર ગર્લ સેટ અંડર અ ટ્રી. તો જે છોકરી છે એ બેસી છે ક્યાં, ઝાડની નીચે. તો જે સંબંધ આપણે છોકરી જે બેસવાનું જે સંબંધ છે ઝાડની નીચે, એ અહીં આપણી બે વસ્તુઓ વચ્ચે જે સંબંધ દર્શાવે છે. તો અહીં જે આપણું પ્રિપોઝિશન છે અંડર જે શબ્દ છે એ આપણો પ્રિપોઝિશન થાય છે. તો હવે આપણે પાર્ટ્સ ઓફ સ્પીચનો જે સાતમો પાર્ટ છે એ જોઈએ, જે છે કન્જક્શન. ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનો સાતમો પ્રકાર છે કન્જક્શન એટલે કે સંયોજક, જે બે વસ્તુને જોડે છે. તેને સમજવા માટે આપણે ડેફિનેશન જોઈએ. તો ડેફિનેશન કહે છે અ કન્જક્શન ઇઝ અ વર્ડ યુઝ ટુ જોઈન ટુ વર્ડ્સ ઓર સેન્ટેન્સીસ. તો કેમ કે છે જે કન્જક્શન જે શબ્દ છે એ બે શબ્દ છે એને જોડે છે
અથવા તો બે અલગ અલગ પ્રકારના વાક્યો હોય છે એને એક વાક્ય બનાવવા માટે તો સંયોજક એટલે કે કંજક્શનનો ઉપયોગ થાય છે. તો એને સમજવા માટે આપણે ઉદાહરણ લઈએ. તો આપણી પાસે ઉદાહરણ છે આઈ રેન ફાસ્ટ બટ મિસ ધ ટ્રેન. આ વાક્યની અંદર કહે છે કે આઈ રેન ફાસ્ટ બટ મિસ ધ ટ્રેન. જે છે એક આ વાક્યની અંદર જે બટ શબ્દ યુઝ થયો છે એ આપણો અહીં કંજક્શન છે, જે આપણને બે વાક્યો છે એને એક બનાવે છે. તો અહીં આપણે સિમ્પલ રીતે જોવા જઈએ તો આઈ રેન ફાસ્ટ, અહીં પણ ફૂલ સ્ટોપ મૂકીને એક સાદું વાક્ય બની શકે. પછી આપણે કહીએ કે મિસ ધ ટ્રેન. પણ આ બંને જે અલગ અલગ પ્રકારના વાક્યો છે એને જોડવા માટે જે આપણું સંયોજકનો ઉપયોગ થાય છે, જે આપણું છે બટ, એને આપણે સંયોજક એટલે કે કંજક્શન તરીકે એને ઓળખીએ છીએ. તેવી જ રીતે આપણી પાસે બીજું ઉદાહરણ છે 2 and 2 makes 4, એટલે કે 2 અને 2 એને 2 મળતા આપણે જે 4 થાય છે એને જોડવા માટે પણ એન્ડ જે આપણો એન્ડ જે સંયોજક છે એનો ઉપયોગ થાય છે. 2 and 2 makes 4, તો 2 અને 2 જેને જોડવા માટે એન્ડ કંજક્શનનો ઉપયોગ થાય છે. તેવી જ રીતે આપણી પાસે એક પણ બીજું ઉદાહરણ છે જે કહે છે રામ એન્ડ હરી આ કઝિન. તો અહીંયા બે વ્યક્તિનું નામ છે અને કહેવામાં આવ્યું છે કે બંને ભાઈઓ છે, કઝિન્સ છે. તો આ વાક્યને જોડવા માટે એમ કહે છે કે જે એન્ડ શબ્દનો ઉપયોગ થાય છે એ આપણો કંજક્શન છે. તો હવે આપણે કંજક્શનને સમજી ગયા. તો પાર્ટ્સ ઓફ સ્પીચનો જે છેલ્લો ભાગ છે, 8મો ભાગ, એ આપણો છે ઇન્ટરજેક્શન. એને સમજીએ. ફ્રેન્ડ્સ, પાર્ટ્સ ઓફ સ્પીચનો 8મો પાર્ટ છે ઇન્ટરજેક્શન એટલે કે ઉદ્ગારવાચક. એને સમજવા માટે આપણે ડેફિનેશન જોઈએ. તો ડેફિનેશનમાં કહે છે એન ઇન્ટરજેક્શન ઇઝ અ વર્ડ વિચ એક્સપ્રેસીસ સમ સડન ફિલિંગ્સ. એમ કહે છે કે ઉદ્ગારવાચક જે છે આપણા શરીર પર જે અચાનક હાવભાવ દેખાય છે એને આપણે ઉદ્ગારવાચક શબ્દો કહીએ છીએ. તો અહીં આપણને આ વાક્ય ઉદાહરણ છે એમાં શું કહે છે હુરા વી વોન ધ મેચ. આ વાક્યની અંદર જે આપણે હેપીનેસ છે, જ્યારે આપણે મેચ કહે છે કે વી વોન ધ મેચ, એટલે કે આપણે જ્યારે રમતમાં કોઈ મેચ જીતી ગયા હોય તો કેવી આપણને ફિલિંગ આવી છે, આપણે હુરા વી વોન ધ મેચ. તો જે આપણે જે આ હુરા શબ્દ છે એ આપણો ઇન્ટરજેક્શન થાય છે. તેવી જ રીતે આપણી પાસે દુઃખની લાગણી પણ આવી જાય છે. તો દુઃખની લાગણી અલાશ શી ઇઝ ડેડ. તો જે અલાશ શબ્દ છે, આ શબ્દ છે અહીં આપણો ઇન્ટરજેક્શન જે ઉદ્ગારવાચક જે આપણી દુઃખની લાગણી વ્યક્ત કરે છે. અલાશ એટલે કે જે દુઃખ આપણામાં જે ઉદ્ભવે છે, આપણા મોં પર જે દુઃખ ઉદ્ભવે છે એને આપણે ઇન્ટરજેક્શન એટલે ઉદ્ગારવાચક, આ શબ્દોને આપણે ઉદ્ગારવાચક શબ્દો કહીએ છીએ. ફ્રેન્ડ્સ, તો ચેપ્ટર 4 અહીં આપણું પૂર્ણ થાય છે, જે એક આપણને ફક્ત માહિતી આપે છે કે પાર્ટ્સ ઓફ સ્પીચના કેટલા પ્રકાર છે. અને એ પાર્ટ્સ ઓફ સ્પીચના જે પ્રકારોને સમજવા માટે આપણે અલગથી વિડીયો જે એમના સ્ટેપ બાય સ્ટેપ જે વિડીયો બનાવીશ, જે અહીં આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો ફ્રેન્ડ્સ, તમને વિડીયો મારો પસંદ આવ્યો હશે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. થેન્ક યુ.